દર વર્ષે 21 નવેમ્બરના રોજ વિશ્વ માછીમારી દિવસ મનાવવામાં આવે છે ત્યારે આજ રોજ વિશ્વ માછીમારી દિવસના ભાગરૂપે ખારવા સમાજના તમામ લોકોમાં સંગઠનની ભાવના ઉત્પન્ન થાય અને ખારવા સમાજ તથા અન્ય સમાજના લોકો એક જગ્યાએ ભેગા થઈ એક વિશેષ પ્રસંગ તરીકે ઉજવણી કરી શકે તે હેતુથી ખલાસી યુવા સંગઠન દ્વારા તારીખ 20 નવેમ્બરના રોજ રાંદેર હનુમાન ટેકરી પાસે આનંદ મેળાનું આયોજન અને તારીખ 21 નવેમ્બર એટલે કે આજ રોજ હોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખારવા સમાજની 25 જેટલી હોળી રાંદેરના ઢીંગલી ઓવારાથી રામમડી ઓવારાથી પરત ફરી હતી. આ યાત્રામાં સંખ્યાબંધ લોકો જોડાયા હતા. આ વર્ષે પ્રથમવાર આ પ્રકારે સમાજની એકતા અને સંગઠન માટે વિશેષ કાર્યક્રમનું આયોજન કરાયું છે. આશીષ અમૃતભાઈ સેલર, એડવોકેટ. આજે વિશ્વ માછીમારી દિવસ નિમિત્તે શ્રી ખલાસી યુવા સંગઠન રાંદેર દ્વારા હોળી યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. જે હોળી યાત્રા રાંદેર ધીંગલી ઓવારાથી નીકળી જાંગીરપુરા કુરુક્ષેત્ર ઓવાડા સુધી જઈ ત્યાંથી ફરીને પાછી ધીંગલી ઓવારા ખાતે આવશે. આ હોળી યાત્રામાં રાંદેર ખારવા સમાજની કુલ 30 હોળીઓએ ભાગ લીધો છે અને આજે વિશ્વ માછીમારી દિવસ છે અને માછીમારોનું સંગઠન થાય એ હેતુથી આ માછીમારીના જે ધંધામાં સંકળાયેલા લોકો છે એનું સંગઠન ઊભું થાય અને સમાજને ઉપયોગી બને એટલા માટે આ સંગઠનની રચના કરવામાં આવી છે અને આ સંગઠનના નેજા હેઠળ આ હોળી યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. સુરતમાં રાંદેર, નાનપુરા, મોરભગવા, બોરવાડા, વાંકલ આ સમાજોને ભેગા કરતા કુલ ખારવા સમાજની 10,000 વસ્તી છે.